હેલો મિત્રો, ફરીથી નવા ફ્રેશ વિડીયોની સાથે આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનો હાર્દિક स्वागत है। तो मित्रों, आप आगळना वीडियो अंदर जोयुं के आ जे अमदावाद म्युनिसिपल कॉर्पोरेशन अंदर जे MPSW FSW फार्मासिस्ट लैब टेक्निशियन और स्टाफ नर्स ने जे भर्ती आवी ली थी 2019 अंदर, जे फॉर्म एक्जाम लेवानी थी 2020 अंदर, ते COVID-19 कारण कैंसल रहेली थी, तेनी एक्जाम डेट जाहिर थई गई है। ओके, तो एक्जाम डेट विषे आपणे संपूर्ण माहिती आपणे आगळना वीडियो अंदर जोयुं। आपणे आ वीडियो अंदर आपणे जोशुं MPSW FSW फार्मासिस्ट लैब टेक्निशियन और स्टाफ नर्स अंदर सिलेबस टोटली आपणे जोशुं अने एनी जूनी नोटिफिकेशन हती तेना विशे थोड़ीक आपणे चर्चा करशुं। ओके मित्रों, तो संपूर्ण माहिती आपणे आजना वीडियोनी अंदर जोशुं। तो मित्रों, वीडियो स्टार्ट करता पहेला तमने कीधुं छे, तो तमे अमारी चेनल पर नवा हो तो नीचे लाल कलरनुं सब्सक्राइब बटन छे त्यां क्लिक आपीने अमारी चेनलने सब्सक्राइब करी लो, अने साइडमां बेल आइकन आपेलुं छे त्यां क्लिक करीने ऑल नोटिफिकेशन पर क्लिक आपी दो, जेथी करीने आवा ज इंटरेस्टिंग वीडियो तमारी पासे सौथी पहेला आवे। ओके मित्रों, तो वीडियो तो मित्रों आपणे सौथी पहेला जे अमदावाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा जे ऑफिशियली नोटिफिकेशन आवेली हती तेना विशे आप थोड़ी चर्चा कर लईए। जे ऑफिशियल जाहेरात क्रमांक हती 14-22 सुधीनी हती तेना विशेनी आपणे थोड़ीक चर्चा कर लईए। तो तेनी अंदर जे छे आ फॉर्म जे छे 26-12-2019 रोज सांजना 5:30 सुधीमां तमारे ऑनलाइन फक्त मंगावेला हता फॉर्म भरवा माटे। ओके मित्रों, तो तेना विशे टोटल आपणे जोईए तो टोटल 9 जग्या हती। तो एनी अंदर जे प्रथम हती जे गायनेक हती, ओके गायनेक विषय हती तेना विशे आपणे एक्जाम लेवाई गई छे। त्यारबाद पीडियाट्रिशियन हती, मेडिकल ऑफिसर तबीबी अधिकारी वर्ग 2 हती, एक्सरे टेक्निशियन हती तेमनी साथे लैब टेक्निशियन, ओके लैब टेक्निशियन जे आपणे जोवानी छे तेनी कुल जग्या 45 हती। ओके मित्रों, याद रखजो 45 हती लैब टेक्निशियन, जाहेरात क्रमांक 18 हती, अने फार्मासिस्टनी जे छे जाहेरात क्रमांक जे छे 19 हती, एनी कुल जग्या हती 20। ओके, ने आ साथे આપણે નેક્સ્ટ જોઈએ તો સ્ટાફ નર્સની જે છે એની જગ્યા ટોટલ 73 હતી અને તેની જાહેર ક્રમાંક હતી 20। ઓકે, તેનો આગળની જે લાયકાત જે છે પગાર ધોરણ વય મર્યાદા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ લીધેલું છે, જે તમને અહીંયા ફ્લેશ થશે તે થંબલાઇન જોઈ લેજો અથવા નીચે તમને ડિસ્ક્રિપ્શનને તેમની લિંક તમને મળી જશે। ઓકે, આ સાથે જે હતું ફિમેલ હેલ્થ વર્કર તેની ટોટલ જગ્યા 330 છે હતી, ઓકે 30 છે। ઓકે, અને જાહેરાત ક્રમાંક 21 છે અને તેની સંપૂર્ણ માહિતી ફક્ત સ્ત્રી માટે જ છે, તેની માહિતી તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયો આપેલ છે તેની અંદર સંપૂર્ણ વિડીયો જોઈ લેજો। ત્યારબાદ આપણે જોઈએ તો જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તેની જગ્યા 54 હતી અને તેની જાહેરાત ક્રમાંક જે છે એ 22 ક્રમાંક હતી। ઓકે મિત્રો, તો આ હતી આપણે થોડીક ઉપર છેલ્લી જે એડવર્ટાઇઝમેન્ટ જે હતી જાહેરાત ક્રમાંક, ઓકે તેના વિશે હતી। અને આ જાહેરાતની તમને PDF ફાઇલ જોઈએ તો નીચે અમારો વોટ્સઅપ ગ્રુપ છે ત્યાં જોઈન થઈ જશો, ત્યાંથી તમને મળી જશે। અને આ સાથે ટેલિગ્રામ ગ્રુપની પણ લિંક તમને આપેલ છે, ત્યાં અમારા ગ્રુપમાં જોઈન થઈને તમે ત્યાંથી મેળવી શકો છો। અને કંઈ પણ પ્રશ્ન હોય તો અમારો વોટ્સઅપ ગ્રુપ અથવા ટેલિગ્રામ ગ્રુપની અંદર તમે જોઈન થઈને આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન જે આવેલી છે તો તેની અંદર આપણે સિલેબસની વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર, જેની અંદર જાહેરાત ક્રમાંક હતી 19-20 તેના વિશે આપણે થોડીક સિલેબસની વાત કરીએ। તો સિલેબસની અંદર જે છે સૌથી પહેલાં આવે છે સ્ટાફ નર્સ, ઓકે તો સ્ટાફ નર્સનું ટોટલ જે માર્ક છે 100 માર્ક્સનું ગુણભાર રહેશે। ઓકે, અને તે જે નર્સિંગનો અભ્યાસક્રમ જે નર્સિંગનો અભ્યાસક્રમ તે 75 માર્કનો રહેશે અને ટોટલ જે લેખિત પરીક્ષા છે 100 માર્કની રહેશે, અને જનરલ નોલેજ જે છે એ 15 માર્કનું રહેશે, અને વહીવટી કોમ્પ્યુટર નોલેજ છે 10 માર્કનું, એટલે કે ટોટલ તમારે 100 માર્કનું પેપર રહેશે। ઓકે, આ સાથે આપણે થોડુંક આગળ જોઈએ તો આગળ જે છે ફિમેલ હેલ્થ વર્કર જે છે ફિમેલ હેલ્થ વર્કર GUHP, ઓકે તો તેની અંદર જે ભરતી પ્રક્રિયામાં લેખિત પરીક્ષાનો ગુણભારની આપણે વાત કરીએ તો ગુણભારની અંદર જે છે આપણે કુલ જે છે 100 માર્કનું પેપર હશે। તો તેની અંદર ફિમેલ હેલ્થ વર્કરનો અભ્યાસક્રમ છે તો તેની અંદર શું પૂછાશે, ફિમેલ હેલ્થ વર્કરનો જે અભ્યાસક્રમ આવે છે તે એની સાથે નેશનલ હેલ્થ પ્રોગ્રામ, RNTCP, NVBDCP, NLEP, સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ, યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, એપેડેમિક વગેરે। ઓકે, આ સાથે નેક્સ્ટ જે છે નેશનલ હેલ્થ પોલિસી સ્કીમ PMJYમાં અમૃતમ, JSSK, JSY, નિક્ષય પોષણ સહાય યોજના વગેરે જેવી યોજનાઓ પૂછવામાં આવશે, તે ટોટલ 75 માર્કનું પૂછવામાં આવશે। ઓકે, આ સાથે જે જનરલ નોલેજ છે જનરલ નોલેજ તમારો 15 માર્કનું પૂછવામાં આવે છે, અને વહીવટી અને કોમ્પ્યુટર નોલેજ જે છે તે 10 માર્કનું, એટલે કે ટોટલ 100 માર્કનું પેપર રહેશે ફિમેલ હેલ્થ વર્કરને। ઓકે, આ સાથે આપણે નેક્સ્ટ જે છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે છે તો તેની અંદર વાત કરીએ તો જે એની અંદર છે ટોટલ કુલ ગુણ છે
100 માર્કનું પેપર રહેશે અને તેની અંદર જે 50 માર્કનું જે છે તે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કનો અભ્યાસક્રમનું છે, નેશનલ હેલ્થ પ્રોગ્રામ છે, RNTCP, નેશનલ NVBDCP, નેશનલ NLP, સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ, યુનિવર્સલ ઇમ્યુનિઝેશન પ્રોગ્રામ, એપિડેમિક વગેરે, નેશનલ હેલ્થ પોલિસી સ્કીમ, PMJY, મહાઅમૃતમ, JSY, JSSK, નિક્ષેપ પ્રોગ્રામ વગેરે યોજનાઓને પૂછે, એટલે ટોટલ 100 માર્કનું તે રહેશે. ઓકે, લેખિત પેપર છે 75 માર્કનું રહેશે. ઓકે, અને જનરલ નોલેજ છે 15 માર્કનું અને વહીવટ અને કોમ્પ્યુટર નોલેજ છે 10. એટલે કે ટોટલ તમારું જે MCQ માર્કનું જે છે તમારે 75 માર્કનું પૂછાશે અને બાકીનું જે 25 માર્કનું જે છે તે તમારે અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જ તે તમારે અનુભવના માર્ક્સ ગણવામાં આવે છે. તો અનુભવના જે છે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર જે અનુભવ ગણાડો હોય તે 25 માર્કની અંદરથી તમને આપવામાં આવશે. એટલે કે 75 માર્ક તમારે લેખિતના અને 25 માર્ક તમારા અનુભવ જે હોય તે પ્રમાણે, એટલે ટોટલ તમારે 100 માર્કનું પેપર તમારે રહેશે. ઓકે, લેખિત પેપર જે છે તમારે ફક્ત 75 માર્કનું રહેશે અને 25 માર્ક તમારા જે છે અનુભવના રહેશે. એટલે ટોટલ તમારે 100 માર્કમાંથી તમારું મેરિટ બનશે. ઓકે, આ હતું આપણે જે થોડીક સિલેબસની વાત. ઓકે મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે અને આ સિલેબસ તમને તમારે જોઈએ તો નીચે અમારા ટેલિગ્રામ ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપની અંદર લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં જઈને તમે આ જે છે લઈ શકો છો. આ સાથે આપણે લેબ ટેકનિશિયનની જે બાકી હતું તો લેબ ટેકનિશિયન જે છે 100 માર્કનું પેપર જે છે અને લેબ ટેકનિશિયન અભ્યાસક્રમ 75 માર્કનો છે, નેશનલ જનરલ નોલેજના 15 ગુણ છે અને વહીવટ અને કોમ્પ્યુટર નોલેજના 10 ગુણ, એટલે કે ટોટલ મળીને તે 100 માર્કનું પૂછવામાં આવશે લેબ ટેકનિશિયનની અંદર. ઓકે, આ સાથે જે બીજું જે છે તે આપણે, ઓકે તો આ બધાની એક્ઝામ બીજાને તો લેવાઈ ગઈ છે, આ ફક્ત 5 નોટિફિકેશનની એક્ઝામ બાકી હતી. તે આપણે ક્યારે એક્ઝામ લેવાની છે તે આપણે આગળના વિડીયોની અંદર જોયું અને આપણે આ વિડીયોની અંદર જે નોટિફિકેશન જે ઓફિશિયલી હતી તે જોઈ અને આ સાથે જે સિલેબસ હતો પૂછવાનો તે પણ આપણે જોઈ લીધો. મિત્રો, મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક કરજો અને જો તમારા મિત્રો તૈયારી કરતા હોય MPSW, FSW કે પછી સ્ટાફ નર્સ કે લેબ ટેકનિશિયન, તેમને જરૂરથી શેર કરજો જેથી કરીને તેમને રીડિંગ કરવામાં સરળતા રહે. આની અંદર સંપૂર્ણ અભ્યાસક્રમ આપેલો છે ઓફિશિયલી નોટિફિકેશન સાથે. ઓકે મિત્રો, થેન્ક યુ ફોર વોચિંગ મી. જય હિન્દ, જય ભારત.